મેગા રાઇડ, મોટો પ્રવાસ, લાંબો પ્રવાસ, એના વિશે આપણે જોઈએ. ગુજરાત ઇઝ અ progressive state. Ahmedabad is the largest city and center of business in Gujarat. Gandhinagar is the capital of Gujarat. About 50,000 people every day travel between these two capitals, old and new. So we need a good transport facility. હવે આપણે અહીંયા જોઈએ તો પ્રોગ્રેસિવ ગુજરાત ઇઝ અ પ્રોગ્રેસિવ સ્ટેટ. ગુજરાત એક પ્રગતિશીલ રાજ્ય છે. પ્રોગ્રેસિવ એટલે પ્રગતિશીલ. પ્રગતિશીલ રાજ્ય છે. Ahmedabad is the largest city and center of business in Gujarat. અમદાવાદ એ ગુજરાતની વિશાળ શહેર અને ઉદ્યોગ વેપાર કેન્દ્ર છે. ગાંધીનગર ઇઝ ધ કેપિટલ ઓફ ગુજરાત. ગાંધીનગર એ ગુજરાતની રાજધાની છે. About 50,000 people every day travel between these two capitals, old and new. લગભગ 50,000 લોકો દરરોજના આ જૂની અને નવી રાજધાની વચ્ચે ટ્રાવેલ એટલે પ્રવાસ કરે છે. સો વી નીડ એ ગુડ ટ્રાન્સપોર્ટ ફેસિલિટી. તેથી આપણે ગુડ ટ્રાન્સપોર્ટ એટલે કે સારી ટ્રાન્સપોર્ટ એટલે આ યાતાયાતની વ્યવસ્થાની જરૂર છે. The government of Gujarat planned for a new railway project. The government of Gujarat, ગુજરાત સરકારે એક રેલવે પ્રોજેક્ટનું આયોજન કર્યું છે. The government started a 2,000 crore company for that project. Government started સરકારે 2,000 કરોડ કે 2,000 કરોડની કંપનીનો માટે આ પ્રોજેક્ટ તૈયાર કર્યો છે. The name of the company is મેગા. આ કંપનીનું નામ મેગા છે. મેટ્રો લિંક એક્સપ્રેસ ફોર ગાંધીનગર એન્ડ અહેમદાબાદ. અહીંયા શું કહે છે કે મેગાનો મેટ્રો લિંક એક્સપ્રેસ ફોર ગાંધીનગર એન્ડ અમદાવાદ. The cost for this project is about 1,200 crore. અહીંયા આપણને કેટલા કહે છે કે આ યોજનાનો ખર્ચ લગભગ 1,200 કરોડ 1200 કરોડનો ખર્ચ આ યોજના પાછળ 1200 કરોડનો ખર્ચ છે. This metro rail project has two phases. આ મેટ્રો રેલ જે છે એ બે ભાગમાં કે બે લાઇનમાં હશે. In the first phase પહેલી લાઇનમાં there will be three lines. પહેલો ફેઝ જે છે એમાં પણ 3 લાઇન હશે. North South corridor, East West corridor and underground corridor. અહીંયા આપણે શું કહ્યું છે કે અંડર એટલે કે કોરિડોર એટલે રસ્તો. અહીંયા કહે છે કે there will be three lines. તેમાં પણ 3 લાઇનો હશે. North South corridor એટલે કે ઉત્તર દક્ષિણ કોરિડોર એટલે કે રસ્તો. East West corridor પૂર્વ પશ્ચિમ કોરિડોર and underground corridor એટલે ભૂગર્ભનો પણ એક રસ્તો હશે. Total length of the three lines will be 76 kilometer. અહીંયા શું કહે છે કે ત્રણેય લાઇનની કુલ લંબાઈ 76 કિલોમીટર છે. The north south corridor will connect Assam Road to Gandhinagar. હવે અહીંયા શું કહે છે કે નોર્થ કોરિડોર એટલે કે જે નોર્થ સાઉથ કોરિડોર એટલે કે ઉત્તર દક્ષિણ કોરિડોર જે છે એ આસામ રોડ ગાંધીનગર સાથે જોડાશે. This corridor will be 32.65 meters long. આ કોરિડોર 32.65 મીટર લાંબો હશે. It will start from APMC Vachna to National Highway 8A. તે નેશનલ હાઈવે 8A પર વાસણામાં APMC થી શરૂ થશે. It will pass through વાસણા, પાલડી, GS હોસ્પિટલ એન્ડ ટાઉન હોલ. અહીંયા શું કહે છે કે તે વાસણા,
પાલડી વીએસ હોસ્પિટલ અને ટાઉન હોલથી પસાર થશે. હવે બીજામાં શું કહે છે કે ધીસ લાઇન વિલ ક્રોસ ધ ઈસ્ટ વેસ્ટ કોરિડોર એટ ઇન્કમ ટેક્સ જંકશન. અહીંયા શું કહે છે કે ધીસ લાઇન વિલ ક્રોસ ધ ઈસ્ટ વેસ્ટ કોરિડોર એટ ઇન્કમ ટેક્સ જંકશન. આ લાઇન જે છે ઇન્કમ ટેક્સ જંકશન પર પૂર્વ પશ્ચિમ કોરિડોરને મળશે. It will turn a little left near Koba Circle and will turn towards Gandhinagar. હવે આ શું કહે છે કે આ જે લાઈન જે છે એ કોબા સર્કલ થી થોડી ડાબી તરફ વળી આ જે લાઈન જે છે એ કોબા સર્કલ થી થોડી ડાબી બાજુ વળી અને ગાંધીનગર તરફ જશે. There were two more junctions on this line. અને આ જંકશન પર બીજી બે આ લાઈન પર બે જંકશન હશે. એક છે ઇન્ફોસિટી એન્ડ ગિફ્ટ સિટી. એક ઇન્ફોસિટી એન્ડ ગિફ્ટ સિટી. There will be 31 stations on this corridor. આ કોરિડોર પર 31 સ્ટેશન હશે. આ જે કોરિડોર જે બતાવ્યો આપણને એમાં 31 સ્ટેશન હશે. હવે અહીંયા આપણે જોઈએ તો નાઉ હવે લેટ અસ ગો ઓન ઈસ્ટ વેસ્ટ કોરિડોર. હવે આપણે પૂર્વ પશ્ચિમ કોરિડોર તરફ જઈએ. કોરિડોર એટલે રસ્તો. ઇટ વિલ સ્ટાર્ટ ફ્રોમ કાલુપુર. તે કાલુપુરથી શરૂ થશે. ઇટ વિલ રન થ્રુ ધ મેઇન એરિયાઝ ઓફ અહેમદાબાદ. તે અમદાવાદના મુખ્ય વિસ્તારોમાંથી પસાર થશે. Then the line will turn south towards IT circle. પછી આ લાઈન IT circle તરફ દક્ષિણમાં વળશે. It will go towards commerce crossing. અહીંયા શું કહે છે કે આ જે લાઈન જે છે IT સર્કલ જે છે એમાંથી દક્ષિણ તરફ વળશે અને પછી ક્યાં જશે તે કોમર્સ ક્રોસિંગ રોડ તરફ જશે. Thirteen crossing will be the last station of this route. આ જે રૂટ જે છે એનું જે 13 સ્ટેશન વાળો જે રૂટ જે છે એ છેલ્લું સ્ટેશન હશે. It will be the terminal on east west corridor. તે ઈસ્ટ વેસ્ટ કોરિડોરનું એટલે પૂર્વ પશ્ચિમ કોરિડોરનું ટર્મિનલ હશે. ટોટલ લેન્થ ઓફ ધીસ લાઇન વિલ બી 10.90 કિલોમીટર. અહીંયા શું કહે છે કે આ લાઇનની કુલ લંબાઈ 10.9 કિલોમીટરની છે. It will connect the eastern and western Ahmedabad. Connect એટલે જોડે છે. વેસ્ટર્ન અહેમદાબાદ. તે પૂર્વ અને પશ્ચિમ અમદાવાદને જોડશે. Most of the metro route will be on pillars and overbridge. લગભગ જે આ રેલવે બ્રિજ જે છે એ શાના પર છે? પિલ્લર અને ઓવરબ્રિજ બ્રિજ ઉપર રાખવામાં મેટ્રો રૂટ જે છે એ રેલવે બ્રિજ અને ઓવરબ્રિજ ઉપર રાખવામાં આવેલો પિલ્લર અને ઓવરબ્રિજ ઉપર રાખવામાં આવેલો છે. હવે આપણે અહીંયા જોઈએ આગળ તો This will be called elevated route. અને આ જે રૂટ જે છે એને આપણે કયો રૂટ કહીએ છીએ? એલિવેટેડ રૂટ કહેવામાં આવે છે. The travelers will enjoy the beautiful scenes in the town. અને આ જે મુસાફરો travelers will enjoy the beautiful scenes in the town. મુસાફરો અમદાવાદની જે સિટીના જે સારા સ્થળો જે છે સુંદર સ્થળો જે છે એનો પણ આનંદ મેળવી શકશે. It will be a lovely view to see metro trains running on elevated train. Elevated ટ્રેક ઉપરથી જે This will be called elevated route. The travelers will enjoy the beautiful scene in the town. It will be a lovely view to see metro trains running on elevated train. It will be a lovely view to see. અને એ આ સુંદર જે
સુંદર અભિપ્રાયો જે છે એના વ્યૂ જેના સીનો જે છે એ જોવા મેટ્રો ટ્રેનમાંથી ચાલુ મેટ્રો ટ્રેનમાં 11 ટ્રેન ઉપર જે ચાલુ મેટ્રો ટ્રેન હોય એના પર સુંદર નજારો જોઈ શકાશે. You will be able to travel without tickets in this metro rail. You will be able to travel without tickets in this metro rail. You will be able. અહીંયા આપણને શું કહે છે કે તમે આ મેટ્રો ટ્રેનમાં you will be able to travel without tickets in this metro rail. આ મેટ્રો રેલમાં આપણે ટિકિટ વિના પ્રવાસ કરી શકીએ છીએ. You can use the smart card facilities. તમે ત્યાં સ્માર્ટ કાર્ડની ફેસિલિટી જે છે એનો ઉપયોગ તમે કરી શકો છો. You can enter a station with your smart card. તમે એ સ્ટેશન પર તમારા સ્માર્ટ કાર્ડથી પ્રવેશ મેળવી શકો છો. Use swipe the smart card at your exit station. તમે તમારા બહાર નીકળવાના સ્ટેશને તમે તમારી કાર્ડ જે છે એ સ્વીપ કરી શકો છો. The system will automatically count the travel charges. તો અહીંયા કહે છે કે the system will automatically count by travel charges. આ જે વ્યવસ્થા જે છે એ વ્યવસ્થાથી યાત્રિક રીતે તમે ટ્રાવેલ ચાર્જ આપી શકશો. The train will run without driver. આ ટ્રેન જે છે એ ડ્રાઈવર વગર ચાલશે. But you need not worry. પરંતુ તમારે ચિંતા કરવાની જરૂર નથી. Technology will take care of your safety. યાત્રિક રીતે એ તમારી સલામતીની કાળજી રાખશે. CBTC એટલે Communications Based Training Control Signaling Technology will make your travel safe. તો CBTC જે છે એ ટેકનોલોજી દ્વારા તમારો પ્રવાસ સુરક્ષિત કરશે. All the metro cars will be air conditioners. બધી મેટ્રો કાર જે છે એ કેવી છે? એર વાતાનુકૂલિત હશે. The train will travel at the maximum speed of 110 km/h. દરેક ટ્રેનની કલાકની અધિકતમ 110 કિમીની ઝડપે દોડશે. રેડી ફોર ધ રાઇડ. તમે પ્રવાસ માટે તૈયાર છો? ઓકે બાય.